નસકોરા ત્યારે બોલે છે જ્યારે ઊંઘ દરમિયાન નાક અને ગળાનો ભાગ સંકોચાઈ જાય છે અને હવા પસાર થતી વખતે અવાજ આવે છે. આને ટાળવા માટે આપણે શું કરી શકીએ? માથાનો ભાગ અને છાતીનો ભાગ ઉપર રાખીને સૂવું, એક પડખા ઉપર ફરીને સૂવું, જીવનશૈલીમાં થોડો સુધાર લાવવો, જેમ કે વજન ઘટાડવું, દારૂ, કોલ્ડ ડ્રિંક્સ, કેફીનનો સેવન નહીં કરવું સૂવા પહેલાં, અને નાક અને ગળાની કાળજી લેવી, જેમ કે કદાચ નાક બંધ થતું હોય તો નાસ લેવો, એલર્જી હોય તો એની યોગ્ય સારવાર લેવી, ગળાની તકલીફ હોય તો ડૉક્ટરને બતાવવું, અને આપણે સામાન્ય રીતે વધારે થાકી ગયા હોય તો ઊંઘી જઈએ છીએ. ના, આ કન્ડિશનમાં સૂવાનું નથી. તમારે પહેલાં થાક ઉતારવાનો છે, જેમાં તમે શાવર લઈ શકો કે કોઈ રિલેક્સિંગ એક્ટિવિટી કરી લો, પછી સૂવા જવાનું છે. જો તમે વધારે થાકેલી કન્ડિશનમાં સૂવા જશો તો આ નસકોરા બોલવાની તકલીફ વધી જશે, કારણ કે તમારું બ્રેઇન ઇનએક્ટિવ થઈ જશે, જેને આપણે કહીએ છીએ મેડિકલ ટર્મમાં સ્લીપ એપનિયા થઈ જાય છે. તો વધારે થાકેલી કન્ડિશનમાં તમારે સૂવાનું ટાળવાનું છે. અને આલ્કોહોલનો ઉપયોગ ખાસ કરીને સૂવા પહેલાં નથી કરવાનો, ભારે ખોરાક નથી લેવાનો. આટલી કાળજી રાખશો તો નસકોરામાં જરૂર ફરક પડશે. છતાં પણ તકલીફ હોય તો ડૉક્ટરને બતાવો.